नमस्ते विद्यार्थिनी बहनों, धोरण 5 विषय पर्यावरण आसपास पाठ 7 पानी साथेना प्रयोग। सु तरे सु डूबे सेजल सांजना जमवानी राह जोती हती। आजे जमवामां मां तेना मनपसंद पूरी अने बटाटानुं तीखुं शाक बनावानी हती। सेजल तेनी माता पूरी वणीने गरम तेलमां मूके छे, ते जोती हती। તેણે જોયું પહેલા પૂરી કડાઈના તળિયા સુધી ડૂબી ગઈ, જેમ તે ફૂલી તે ઉપર આવી અને તેલ પર તરવા લાગી। એક પૂરી ફૂલી નહીં અને બીજી પૂરીઓની જેમ તેલ ઉપર તરતી ન હતી। આ જોઈ સેજલે લોટની કણક લીધી અને તેના લુઆ એટલે કે પીંડા બનાવવા લાગી। તેણે તેને ચપટા કર્યા અને પાણી ભરેલી વાટકીમાં નાખ્યા। અરે, તે તળિયા સુધી ડૂબી ગયા અને ત્યાં જ રહ્યા। આપણને કહ્યું છે કે વિચારો શું થાય જો સેજલે ફૂલેલી પૂરી પાણીની વાટકીમાં મૂકી, શું તે તરસે કે ડૂબશે? સેજલે પાણીની વાટકીમાં મૂકેલી ફૂલેલી પૂરી પાણી પર તરતી રહેશે। પછી પૂછ્યું છે આપણને કે તમે સ્ટીલની થાળી પાણી પર મૂકો, તે ડૂબશે કે તરસે? ચમચી મૂકો તો શું થશે? સ્ટીલની થાળી પાણી પર ધીમેથી મૂકતા તે તરસે અને ચમચી પાણીમાં ડૂબી જશે। પછીનો પ્રશ્ન છે કે પ્લાસ્ટિકની બોટલનું ઢાંકણું પાણી પર તરસે કે ડૂબશે? કે પ્લાસ્ટિકની બોટલનું ઢાંકણું પાણી પર તરસે। પછી છે કે સાંજે સેજલ નાહવા ગઈ, જ્યારે તેની માતાએ બોલાવી તે જ સમયે તે બહાર આવી। સેજલ તે સાબુ ફરી પાણીમાં પાડી દીધો, તેને બહાર કાઢ અને સાબુદાનીમાં મૂક। સેજલ ઉતાવળમાં હતી અને સાબુદાની તેના હાથમાંથી પડી ગઈ। તો ચિત્ર આપ્યું છે આપણને, તે પાણી પર તરવા લાગી। સેજલે ધીમેથી સાબુને સાબુદાનીમાં મૂક્યો, તેણે જોયું સાબુદાનીમાં સાબુ મૂકવા છતાં તે તરતી હતી। શું તમે જોયું છે કે કેટલીક વસ્તુ પાણી પર તરે જ્યારે કેટલીક વસ્તુ પાણીમાં ડૂબી જાય? વિચારો આવું કેમ થાય છે? તો કે વસ્તુ પાણી પર તરે કે પાણીમાં ડૂબી જાય તેનો આધાર તે વસ્તુની ઘનતા પર છે। જો વસ્તુની ઘનતા 1 કરતા ઓછી હોય તો તે પાણી પર તરે, જો વસ્તુની ઘનતા 1 કરતા વધારે હોય તો તે પાણીમાં ડૂબી જાય છે। અહીં આપેલી કવિતા થોડા આવા જ પ્રશ્નો ઉભા કરે છે, કેમ આવું કેમ? લાકડાની હોડી પાણીમાં તરસે પરંતુ સોય ડૂબી જશે, આવું કેમ થતું હશે? મને વિચારવા દો। લોખંડનું જહાજ પણ તરસે, તે મારી હોડીથી વજનદાર છે છતાં પણ સોય તો પાંદડા જેવી હલકી, ફિન જેવી પાતળી, તે તરત જ ડૂબી જશે, આવું કેમ થતું હશે? મને વિચારવા દો।